હેલો ફ્રેન્ડ્સ, હું આશીષ વાઘેલા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવનારી જે PGVCLમાં છે તમને 100% ઉપયોગી બને એવો ટૉપિક લઈને આવ્યો છું, જેની અંદર એક માર્ક કન્ફર્મ મિત્રો પૂછાય જ છે એવો ટૉપિક, જેની અંદર એનિમલનું મેલ, ફિમેલ અને યંગ જે નાઉન હોય છે એ પૂછાતું હોય છે. જોઈએ પહેલું તો મિત્રો ખાસ યાદ રાખજો, પહેલું આપેલું છે એનિમલનું નામ છે, એની પછીનું મેલ એટલે કે એનું પુરુષ નાઉન છે, અને પછી ફિમેલ એટલે કે સ્ત્રીલિંગ છે, અને છેલ્લે મિત્રો યંગ એના બચ્ચાને શું કહેવાય તે આપેલું છે. તો ખાસ યાદ રાખજો, પહેલાં પુરુષ છે, પછી સ્ત્રી છે અને પછી બચ્ચું છે. તો જોઈએ આસ એટલે ગધેડું. ગધેડું છે એનું મિત્રો પુલ્લિંગ છે જેક છે, એનું સ્ત્રીલિંગ છે જેન્ની છે, અને યંગ એટલે કે યુવાનને મિત્રો ફોલ કહેવામાં આવે છે. એટલે જે બચ્ચું છે એનું કહેવામાં આવે છે ફોલ કહેવામાં આવે છે. પછી છે બિયર. બિયર એટલે મિત્રો રીંછ થશે. રીંછનું થશે બોર, શો અને કબ. મિત્રો આની સાથે રીંછ સાથે આપણે બીજું પણ યાદ રાખવાનું છે. રીંછ જે છે મેલ છે એને પણ બોર કહેવામાં આવે છે, ફિમેલ છે અને શો કહેવામાં આવે છે. તેવી જ રીતે હજી એક એવું એનિમલ છે, એના મિત્રો મેલ છે એને પણ બોર કહેવામાં આવે છે, અને ફિમેલ છે એને પણ શો કહેવામાં આવે છે. તો ખાસ આપણે એ પણ યાદ રાખી નાખવાનું છે. એ કયું છે તો એ છે મિત્રો સ્વાઇન. સ્વાઇન એટલે ભૂંડ થશે. એનું મિત્રો મેલ નાઉન છે બોરસ છે, અને ફિમેલ નાઉન છે એ શો છે. તો ખાસ યાદ રાખજો, એક સ્વાઇન છે અને બિયર, એ બંનેનું મેલ અને ફિમેલ જોઈએ તો મેલ છે એ બોર છે અને ફિમેલ છે એ શો છે. અલગ શું પડે છે તો કે અલગ છે યંગ પડે છે એટલે બચ્ચું. સ્વાઇન છે ભૂંડના બચ્ચાને કહેવાય છે પિગલેટ કહેવાય છે, જ્યારે મિત્રો રીંછ છે બિયર એના બચ્ચાને કબ કહેવાય છે. ખાસ યાદ રાખીશું આપણે. એના પછી જોઈએ મિત્રો કેટ. કેટ એટલે બિલાડી થશે. બિલાડી છે એનું મેલ નાઉન થશે ટોમ, ફિમેલ થશે ક્વીન, અને બિલાડીના બચ્ચાને કિટન કહેવાય. શું કહેવાય મિત્રો? કિટન કહેવાય છે. ખાસ યાદ રાખજો. એના પછી જોઈએ કેટલ. કેટલ એટલે મિત્રો પશુવાળો થાય, અને કેટલ એટલે પશુ થશે, જે આપણે ઢોર ઢાકર કહીએ છીએ. તો કેટલ છે એનું મેલ નાઉન થશે બુલ, ફિમેલ થશે કાવ, અને યંગ થશે કાફ. તો મિત્રો કેટલની સાથે હજી પણ બે વસ્તુ છે, હજી પણ બે એવા નાઉન છે જેનું મેલ, ફિમેલ અને યંગ સરખું થાય છે, ત્રણે ત્રણ સેમ થાય છે. તો જોઈએ કયું છે. તો કેટલ તો આપણને ખબર પડી ગઈ. મેલ શું છે? બુલ છે, ફિમેલ છે કાઉ છે, અને યંગ છે કાફ છે. તેવી જ રીતે મિત્રો એલિફન્ટ છે એનું પણ મેલ નાઉન બુલ થશે, ફિમેલ થશે કાઉ થશે, અને યંગ થશે કાફ. તે પણ યાદ રાખીશું. અને ત્રીજા નંબરનું મિત્રો સેમ જોઈએ તો એ છે વેલ. વેલ માછલી. વેલનું પણ બુલ થશે મેલ, ફિમેલ કાઉ થશે, અને યંગ વન થશે કાફ. શું થશે? કાફ. તો ત્રણ વસ્તુ યાદ રાખીશું. પહેલું કયું છે? કેટલ, એલિફન્ટ અને વેલ. કેટલ, એલિફન્ટ, વેલ, મેલ બુલ, ફિમેલ કાવ, અને યંગ વન થશે કાફ. ખાસ યાદ રાખીશું. ચિકન એટલે મરઘડું. જે મરઘું છે મિત્રો એનું જોઈએ તો એને મિત્રો યંગ જોઈએ તો ચીક થશે. ચિકનનું યંગ શું થશે? યંગ. તો જે બચ્ચું છે એને ચીક કહેવાય છે. જ્યારે મિત્રો મેલ થશે રૂસ્ટર. રૂસ્ટર એટલે કુકડો થાય, રૂસ્ટર, અને ફિમેલ નાઉન થશે હેન થશે. શું થશે? હેન. એના પછી ડિયર. ડિયર એટલે મિત્રો થશે હરણ. ખાસ યાદ રાખીશું તો કે હરણ સાથે કોણ રમતું હતું? યાદ રાખીશું, શોર્ટકટ છે. હરણ સાથે સસલું રમતું હતું. કોણ રમતું હતું? હરણ સાથે સસલું રમતું હતું. એટલે સસલાને અંગ્રેજીમાં કહેવાય છે રેબિટ મિત્રો. તો ડિયર અને રેબિટનું છે મેલ ફિમેલ છે એ સેમ છે. જોઈએ તો કે જે ડિયર છે એનું મેલ થશે બક, અને ફિમેલ થશે ડો. તેવી જ રીતે રેબિટ મિત્રો નીચે આપેલું છે, તમે જોઈ શકો છો, નિશાની કરેલી જ છે કરેક્ટવાળી. તો રેબિટ છે એનું પણ થશે બક થશે મેલ, ફિમેલ થશે ડો થશે. પણ મિત્રો યંગ વન છે અલગ પડશે. તો ડિયરનું જે બચ્ચું છે એને ફોન કહેવામાં આવે છે, જ્યારે રેબિટના બચ્ચાને બન્ની કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? બન્ની. એના પછી જોઈએ મિત્રો ડોગ. ડોગ એટલે કૂતરું થશે. ડોગ એનું મેલ થશે ડોગ, ફિમેલ થશે બીચ, અને એનું બચ્ચું છે એને મિત્રો પપ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? પપ કહેવામાં આવે છે. તેવી જ રીતે ડોગ અને બીચનું છે મિત્રો સેમ થશે. એ થશે મિત્રો જે છે વોલ્ફનું. વોલ્ફની અંદર વોલ્ફ એટલે વરુ થશે, એનું તમે જોઈ શકો છો. વોલ્ફનું છે એ મેલ છે ડોગ છે, ફિમેલ છે બીચ છે, અને યંગ વન છે એને મિત્રો પપ કહેવાય. શું કહેવાય છે? પપ કહેવામાં આવે છે. એના પછી આપણે આગળ વધીએ તો જોઈએ તો ફોક્સ છે મિત્રો. એલિફન્ટ પછી મિત્રો આપેલું છે ફોક્સ. તમે જોઈ શકો છો અહીંયા ફોક્સ. ફોક્સ એટલે શિયાળ થાય. તો શિયાળ છે એનું પણ મેલ ડોગ થશે. તો આપણે યાદ રાખી નાખવાનું, શિયાળનું પણ મિત્રો છે એ મેલ ડોગ થશે. એનું ફિમેલ છે વિક્સન થશે.
અને એનું જે યંગ વન એટલે કે બચ્ચું છે એને કબ કહેવામાં આવે છે, શિયાળના બચ્ચાને. ફોક્સ, ડોગ, ફિક્સન અને કબ. એના પછી આપેલ છે ડક મિત્રો. ડક પછી હું આપેલું હતું ડક. ડક એટલે બતક થશે. ડકનું મેલ થશે ડ્રેક, ફિમેલ થશે ડક. ફિમેલ ડકનું ડક જ થાય, ખાસ યાદ રાખજો. ડક, ડ્રેક, ડક અને ડકલિંગ. ડકલિંગ એટલે બતકનું બચ્ચું થશે. એલિફન્ટ આપણે જોઈ લીધું છે. ફોક્સ ખાસ યાદ રાખજો. ફોક્સ, ડોગ, વિક્સન અને કબ. વિક્સન મિત્રો પૂછાઈ ગયું છે ઘણી વખત, તો ખાસ યાદ રાખીશું. પછી છે ગૂઝ. ગૂઝ એટલે હંસ થશે. અને મિત્રો ફિમેલ પણ ગૂઝ જ થશે, ખાસ યાદ રાખશું. ગૂઝ, ગેન્ડર. આ મિત્રો હમણાં જ તે PGVCLની એક્ઝામમાં પૂછાયેલો હતો. ગૂઝનું મેલ શું થાય? તો ગેન્ડર થશે. ગૂઝ, ગેન્ડર, ગૂઝ. અને હંસના બચ્ચાને ગોસલિંગ કહેવાય. શું કહેવાય છે? ગોઝલિંગ. ખાસ યાદ રાખશું. હોર્સ એટલે ઘોડો થશે. ઘોડો છે મિત્રો એનું મેલ થશે સ્ટેલિયન. શું થશે? મેલ છે સ્ટેલિયન. ફિમેલ થશે મેર. મેર એટલે ઘોડી થશે. ફિમેલ થશે મેર. અને મિત્રો એનું બચ્ચું હોય ઘોડાનું, એને મિત્રો ફોલ કહેવાય. FOAL. બચ્ચાને શું કહેવાય છે? ફોલ. એના પછી લાયન. લાયન એટલે સિંહ. લાયન મેલ થશે. ફિમેલ લાયનેસ થશે. અને એનું બચ્ચાને મિત્રો કહેવાય છે કપ, યંગ વન. એના પછી રેબિટનું જોઈ લીધું. રેબિટ, બક, ડો અને બન્ની. અને મિત્રો સસલું કોની સાથે રમતું હતું? સસલું છે તે હરણ સાથે રમતું હતું. તો ડિયરનું પણ બક થશે મેલ. ડો એટલે ફિમેલ થશે. અને ડિયરનું જે મિત્રો છે યંગ વન જોઈએ તો ડિયરનું યંગ વન શું થતું હતું? ડિયરનું યંગ વન થતું હતું ફોલ. FAWN, ફોન. ખાસ યાદ રાખજો. FAWN, ફોન. રેબિટ, બક, ડો અને બન્ની. બેનું રેબિટનું યંગ વન થશે બન્ની. અને પછી મિત્રો ઘેટું આપેલું છે. ઘેટુંનું મેલ થશે રેમ, ફિમેલ થશે યુ. ફિમેલ શું થશે? યુ. અને ઘેટાના બચ્ચાને મિત્રો લેમ્બ કહેવામાં આવે છે. LAMB, લેમ્બ. અને મિત્રો પછી આવે છે સ્વેન. સ્વાઇન નથી મિત્રો, સ્વેન્સ. સ્વેન એટલે રાજહંસ થશે. એનું મેલ થશે કોબ, ફિમેલ થશે પેન. અને એનું જે યંગ વન છે, બચ્ચું છે, એને કહેવાય સિગ્નેટ. કહેવાય સાઇગ્નેટ. ખાસ યાદ રાખશું. ફરી એકવાર જોઈએ. સ્વેન રાજવંશ થાય. મેલ કોબ, ફિમેલ પેન. અને એનું બચ્ચું છે એને સાઇગ્નેટ કહેવામાં આવે છે. પછી સ્વાઇન એટલે ભૂંડ, જે આપણે જોઈ લીધું. ઉપર આવેલું હતું રીચ એટલે કે બિયરની અંદર વાત થયેલું સેમ હતું. બિયર, બોર, શો. અને કબ આપણે જોયું હતું. ફરી એકવાર જોઈ લઈએ. અહીં ઉપર જ છે મિત્રો. બીજા નંબરનું બિયર, બોર, શો અને કબ. કેમ કે રીછના મિત્રો બચ્ચું છે ને કબ કહેવામાં આવે છે. જ્યારે મિત્રો અહીં આપેલ છે સ્વાઇન, જ્યારે સ્વાઇનના બચ્ચાને પિગલેટ કહેવામાં આવે છે. તો સ્વાઇન, બોર, શો અને પિગલેટ. ટાઈગરનું થઈ. ટાઈગર એટલે વાઘ. ટાઈગર, ટાઈગર, ટાઈગ્રેસ. અને એના મિત્રો બચ્ચાને કબ કહેવામાં આવે છે. વેલ માછલીનું જોઈ લીધું. વેલ માછલી. પછી એલિફન્ટ અને કેટલ. આ ત્રણનું સેમ થશે. બુલ, કાવ અને કાફ. પછી આવે છે વરુ. વરુનું મિત્રો આપણે જોયું ડોગ, બીચ અને પપ. જે કૂતરાનું છે ડોગનું, એ જ ત્યાંનું સેમ થશે મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવનારી PGVCLની એક્ઝામમાં જે કાંઈ IMP મિત્રો છે એનો મિત્ર તમને છે એક માર્ક આસાનીથી મળી શકે એવો પ્રયત્ન રહ્યો છે ફ્રેન્ડ્સ. થેન્ક યુ.